ઉપલેટામાં મોજ નદી પર બે વર્ષ પહેલા બનાવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ઉપલેટાથી ભૂતનાથ મહાદેવ મંદિર તરફ જતા મોજ નદી ઉપર બે વર્ષ પહેલા નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે કોઝવે બનાવવામાં આવ્યો હતો. ગયા વર્ષે ચોમાસામાં ઓછા વરસાદના હિસાબે પાણીનો મારો ઓછો હતો, પરંતુ આ ચોમાસાની સિઝનમાં પહેલા જ વરસાદમાં મોજ ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવતા લાખોના ખર્ચે બનાવેલ પુલ જમીનદોસ્ત થઈ જવા પામ્યો હતો. આ રોડ જૂનો ચીખલિયા રોડ તરીકે પણ પ્રખ્યાત છે. હાલ અહીંથી 150થી પણ વધુ ખેડૂતો તેઓના ખેતરે અવરજવર કરી રહ્યા છે, તેમજ ત્યાં જ નજીકમાં આવેલ ભૂતડા દાદાનું મંદિરે પણ લોકો આવતા હોય છે. તો રહેવાસીઓના કહેવા પ્રમાણે કોઝવે નગરપાલિકા તરફથી અંદાજે 20-30 લાખ રૂપિયામાં બનાવેલ હોવાનું કહેવામાં આવે છે, પરંતુ રસ્તાની હાલત જોઈ અને ખેડૂતોનું કહેવું છે કે આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું નજરે પડી રહ્યું છે. આ કોઝવેમાં સિમેન્ટ તથા કિલાસરી ખૂબ જ નબળી કક્ષાના વાપરી પુલ બનાવી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ખેડૂતોમાં ભારે રોષની લાગણી પ્રસરી ગઈ છે. ત્યારે આ કૌભાંડમાં જે પણ જવાબદાર હોય તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી લોકોમાંથી ઉઠવા પામી છે. ભાઠો અહીંયા બે વર્ષ પહેલા વર્ષથી પહેલા બનાવ્યો છે, આ બીજું વર્ષ છે. તો 20-30 લાખ રૂપિયાને ખર્ચ્યા ભાઠો ગ્રાન્ટ પાસ થઈ ગયો. આમાં 20 લાખ રૂપિયા વપરાણા એવો અમને કોઈ ખાતરી નથી કે આમાં 20 લાખ વપરાણા. ખિલારી નથી વપરાણી, નથી સિમેન્ટ વપરાણો કે નથી કોઈ પણ વસ્તુ વપરાણી. આ એક જ ફેરામાં પાણી ગયા વર્ષે પાણી નથી આવ્યું, આજકાલ આવ્યું એટલે સીધો ભાઠો ઉપાડી લીધો. અમારે ખેડૂને માલધારીને જવું કઈ બાજુ? એક ભેણ અમારી મરી ગઈ છે, એક અથવા ભાઈ અમારા એક ઓફ થઈ ગયા છે, બે ભરતું ઓફ થઈ ગયા છે, બધું અહીંયા અમારે આવી નુકસાની થાય. અમારે દીકરાને દીકરીઓને જવું હોય તો અમને બહુ ભય લાગે કે અમારે વાડીએ કઈ રીતે જવું, અમારે પશુપાલનનું અમારું શું કરશું. તેના માટે અમારે વાડી મેળ દેવી કે શું કરવું, આ પરિસ્થિતિની કોઈ અમને ખબર નથી કે અમે અહીંયા 100-150 ખેડૂત છીએ. કોઈ વ્યક્તિ અહીંયા જઈ શકે એવું હોય એવો રસ્તો જુઓ, જોઈ જુઓ, તમે અમને બતાવો કે સાચું છે કે ખોટું છે, હકીકત હોય જ્યાં અમને બતાવો. અમે હકીકત માગવા માગીએ છીએ કે આ તમે ભ્રષ્ટાચાર કેવડું પણ થયું છે એ તમે જુઓ નજરે. અને ભાજપ સરકાર એમ કહે છે કે અમારામાં ભ્રષ્ટાચાર ન હોય, અમે ના ખાઈ ન ખાવા દઈએ. તો આ કોણ ખાઈ ગયું? આ કોણ ખાઈ ગયું?